પ્રકરણ 21 વિસામો. વેણીભાઈ પુરોહિત, જન્મ 1-2-1916, અવસાન 3-1-1980. વેણીભાઈ પુરોહિતનો જન્મ એમના વતન ગામ સૌરાષ્ટ્રના જામખંભાળિયામાં થયો હતો. પોતે પત્રકાર હતા અને જીવનભર મુંબઈમાં એ વ્યવસાય સાથે સંકળાયેલા રહ્યા. મુખ્યત્વે તેઓ કવિ હતા. વાર્તાઓ પણ લખી છે. એ વાર્તામાં અત્તરના દીવા પુસ્તક રૂપે પ્રગટ થઈ છે. સિંજારવ દીપ્તિ તેમજ આચમાન એમના નોંધપાત્ર કાવ્ય સંગ્રહો છે. કવિ તરીકેની સર્જકતા વિશેષ કરીને ગીતો તેમજ ભજનોમાં વધુ ખીલી ઉઠતી પામી શકાય છે. ભાવોર્મીની સરળ સહજ અભિવ્યક્તિ, નાદલયયુક્ત ભાષા એમની કાવ્ય શ્રેણીની વિશેષતા છે. કાવ્ય પ્રયાગમાં એમણે વિવિધ કવિઓની કાવ્ય રચનાઓના આસ્વાદો કરાવેલા છે. પ્રસ્તુત કાવ્યમાં કવિ માનવીને એકલ પંડે વિસામો લીધા વિના જીવનમાં જૂझવાનું કહે છે. ટાગોરે કહ્યું છે એમ, તારી સાથે કોઈ ન આવે તો પણ તું એકલો જજે. તું વિસામો લઈશ નહીં, પણ બીજાને વિસામો આપજે. એવી ભાવના આ કાવ્યના કેન્દ્રમાં છે. થાકે ન થાકે છતાંય હો માનવી, ન લેજે વિસામો, ને જૂझજે એકલ બાહે હો માનવી, ન લેજે વિસામો. થાકે ન થાકે છતાંય હો માનવી, તું વિસામો ન લેજે. હો માનવી, તું એકલા હાથે જૂझજે, વિસામો ન લેજે. તારે ઉલ્લંઘવાના માર્ગ ભૂલામણા, તારે ઉદ્ધારવાના જીવન દયામણા. હિંમત ન હારજે તું ક્યાંય હો માનવી, ન લેજે વિસામો. તારે ભૂલામણા માર્ગ પાર કરવાના છે. તારે દયામણા લોકોના જીવન ઉદ્ધારવાના છે. હો માનવી, તું ક્યાંય હિંમત હારજે નહીં. જીવનને પંથ જતા તાપ થાક લાગશે, વધતી વિટંબણા સહતા તું થાકશે. સહેજે સંકટ એ બધાએ હો માનવી, ન લેજે વિસામો. જીવનને પંથે જતા તને તાપ થાક લાગશે, વધતી જતી વિટંબણાઓ સહન કરતા તું થાકશે. હો માનવી, એ બધાએ સંકટ તું સહન કરજે. જાજે વટાવી તુજ આફતનો ટેકરો, આગે આગે હસે વણખેડિયા ખેતરો. ખંતે ખેડે એ બધાએ હો માનવી, ન લેજે વિસામો. તારા આફતના ટેકરા તું પાર કરી જજે. આગળ ને આગળ વણખેડિયા ખેતરો હશે. હો માનવી, એ બધાએ ખેતરો ખંતથી ખેડજે. ઝાંખા જગતમાં એકલો પ્રકાશજે, આવે અંધાર તેને એકલો વિદારજે. છોને આ આયખું હણાયે હો માનવી, ન લેજે વિસામો. આ ઝાંખા જગતમાં તું એકલો પ્રકાશજે, અંધકાર આવે તેનો એકલો સામનો કરજે. હો માનવી, છોને ભલે ને આ આયખું હણાઈ જાય. લેજે વિસામો ન ક્યાંય હો માનવી, દેજે વિસામો. તારી હૈયા વરખડીને છાંયે હો માનવી, દેજે વિસામો. ન લેજે વિસામો. હો માનવી, તું ક્યાંય વિસામો ન લેજે, પરંતુ વિસામો દેજે. હો માનવી, તારી હૈયારૂપી વરખડીને છાંયે તું વિસામો દેજે, વિસામો ન લેજે.